વેરી મચ ફોર યોર વેલ્યુબલ સપોર્ટ. આ વિડીયોમાં આપણે ચેપ્ટર 7 કણોના તંત્ર અને ચાક ગતિમાં શરૂઆતનો જે ટોપિક છે ગતિના પ્રકારો કે પદાર્થ જુદી જુદા પ્રકારની ગતિ કરે છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ કે પદાર્થની જુદી જુદી ગતિમાં મેં 4 પ્રકારની બતાવેલી છે. એક શુદ્ધ સ્થળાંતર ગતિ છે, બીજું શુદ્ધ ચાક ગતિ છે, ત્રીજું છે રોલિંગ ગતિ અને ચોથું છે ધ્રુણન ગતિ. સૌપ્રથમ આપણે શુદ્ધ ચાક ગતિ માટે અહીંયા આકૃતિ દર્શાવેલી છે. આકૃતિમાં એક ઢળતા સમતલ પર m દળનો બ્લોક સરકી રહ્યો છે. તો એ બ્લોકના આપણે 3 કણો દર્શાવેલા છે, P1, P2 ને P3. તો બ્લોક ઉપરના તળિયે ટોપ પરથી તળિયા સુધી સ્થળાંતર પામે છે, એટલે અહીંયા સ્થળાંતર ગતિ તો છે જ તે. બીજું, કોઈ ક્ષણે બ્લોક આ પોઝિશન પર છે તો અહીંયા એના દરેક કણ P1 અને P2, P3ના વેગ સમાન છે અને એ બ્લોકના વેગ જેટલા જ છે. તો આવી ગતિને આપણે શુદ્ધ સ્થળાંતર ગતિ કહેવામાં આવે છે. તો શુદ્ધ સ્થળાંતર ગતિની અંદર શું ટોપિક હોવો જોઈએ? તો કે અહીંયા કોઈ પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરતો નથી. પહેલાં તો કે પદાર્થના દરેક કણ કોઈ ક્ષણે પદાર્થના દરેક કણો સમાન વેગથી ગતિ કરતા હોવા જોઈએ, ગતિ કરે છે. આ મેઇન કન્સેપ્ટ. એટલે દરેક કણોનો વેગ સરખો હશે. બીજું, પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ગતિ કરતો નથી. પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ગતિ કરતો નથી. તો આવી ગતિ થઈ શુદ્ધ સ્થળાંતર ગતિ. કે જેમાં પદાર્થ પોતાનું સ્થાન બદલે છે. હવે આપણે બીજી ગતિ છે શુદ્ધ ચાક ગતિ, એને માટે વાત કરીએ. ધારો કે આપણી પાસે કોઈ દઢ પદાર્થ છે, એની આ એક અક્ષ લઈ. અહીંયા આપણે એ અક્ષની આમ પદ્ધતિની z અક્ષ પર સંપાત કરેલી છે એમ સમજશું, અને આપણે પ્રતિ ઘડીમાં x, y અને z નામ આપશું. અને આ પદાર્થ આ અક્ષ જે છે એને અનુલક્ષીને આ રીતે ભ્રમણ કરે છે, એટલે અહીંયા આપણે ભ્રમણની દિશા બતાવશું. એની અંદર આપણે એક કણ લઈએ. ચલો, આ કણ જે છે P1 કણ કહીશું. તો એનું અક્ષથી લંબ અંતર R1 છે. તો એ જે P1 કણ જે છે એ C1 કેન્દ્ર, કે જેનું કેન્દ્ર C1 અક્ષ પર હોય એવી R1 ત્રિજ્યાવાળા વર્તુળાકાર માર્ગ પર આ રીતે ફરશે અને એમાંથી પસાર થતું સમતલ અક્ષને લંબ હશે. હવે આપણે બીજો એક કણ લઈએ, વિચારીએ. એ કણ P2 છે. તો એનું લંબ અંતર R2 છે, એટલે કે આ અક્ષ R1 કરતાં વધારે છે. તો એ R2 ત્રિજ્યાવાળા વર્તુળાકાર માર્ગ પર ગતિ કરશે અને જેનું કેન્દ્ર C2 હશે. તો એમાંથી પસાર થતું પણ સમતલ ભ્રમણાક્ષ, આ જે સ્થિર અક્ષ છે એને ભ્રમણાક્ષ કહેવાય, એને લંબ છે. એટલે આ પદાર્થની ગતિમાં પદાર્થ કોઈ એક અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે. પદાર્થ કોઈ એક અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે. બીજું, પદાર્થના કણો શું કરે છે? તો કે વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે છે. પદાર્થના કણો કે જેનું કેન્દ્ર ભ્રમણાક્ષ એટલે કે સ્થિર અક્ષ, આપણે એને નામ આપશું ભ્રમણાક્ષ અથવા તો સ્થિર અક્ષ પર હોય તેમ વર્તુળાકાર માર્ગ પર ગતિ કરે. માર્ગ પર જુદી જુદા વેગથી. ત્રીજું, એ કણો માર્ગમાંથી પસાર થતું સમતલ અક્ષને લંબ હોય. અહીંયા જોઈ કે જેનું કણ જે અક્ષથી નજીક છે એનો વેગ ઓછો હોય, જે અક્ષથી દૂર હોય એનો વેગ વધારે હોય. એટલે જુદા જુદા વેગથી બધા કોઈ ક્ષણે, એટલે આમાં પહેલો મુદ્દો એક વાત કે કોઈ ક્ષણે બધા કણોનો વેગ જુદો જુદો, દરેક કણોનો વેગ જુદો જુદો.
દરેક કણોનો વેગ જુદો જુદો. એક આ પોઈન્ટ અને એક આ પોઈન્ટ જરૂર, પણ આપણે આગળ અભ્યાસ કરશું, પણ અત્યારે આપણે એની વાત કરીએ. દરેક કણોનો વેગ જુદો જુદો હોય પણ કોણીય વેગ સમાન હોય. એટલે કોઈ ક્ષણે દરેક કણોનો કોણીય વેગ સરખો હોય, સમાન હોય. એટલે એક આ પોઈન્ટ, પછી એની અક્ષ સ્થિર, એક પદાર્થની કોઈ એક અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરતો હોય, પછી એ અક્ષ સ્થિર હોવી જોઈએ, ભ્રમણાક્ષ સ્થિર હોવી જોઈએ. પછી દરેક કણોનો વેગ જુદો જુદો હોય કોઈ ક્ષણે, અને કણોનો કોણીય વેગ સમાન હોય. તો આવી ગતિ થઈ શુદ્ધ ચાક ગતિ થઈ. આની અંદર આપણે એવું નથી કે એક આ માનો કે સમતલ, આપણે અહીંયા વાત કરીએ સમતલ આને બનાવીએ, તો આ સમતલ પણ ભ્રમણાક્ષને તો લંબ જ છે, પણ એ સમતલમાંના દરેક કણ વર્તુળાકાર માર્ગ પર ગતિ કરતા હશે. જે કણ ભ્રમણાક્ષ એટલે કે અક્ષ જેડાક્ષથી નજીક હશે એની વર્તુળાકાર માર્ગની ત્રિજ્યા નાની હશે અને એનો વેગ પણ ઓછો હશે. જેમ દૂર એમ એનો વેગ વધારે હોય છે. એની આપણે પણ આગળ જતાં ચર્ચા કરશું કે V બરાબર R ઓમેગા. ઓમેગા જે છે એ કોણીય વેગ છે, એટલે કોણીય વેગ સરખો, R અંતર છે સ્થિર અક્ષથી, R જુદું જુદું એટલે V જુદો જુદો થાય છે. એ આપણે અહીંયા થોડી વાત કરી દીધી. તો આપણે અહીંયામાં 2 પોઈન્ટ વાત કરી, શુદ્ધ ચાક સ્થળાંતર ગતિ, શુદ્ધ ચાક ગતિ. શુદ્ધ સ્થળાંતર ગતિમાં કોઈ ક્ષણે પદાર્થના દરેક કણોનો વેગ સરખો, પણ પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરતો નથી. અહીંયા પદાર્થ કોઈ એક અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે, પાછી અક્ષ સ્થિર છે, અને પદાર્થના કણો વર્તુળાકાર માર્ગ પર ગતિ કરતા હોય. અને એ વર્તુળાકાર માર્ગમાંથી પસાર થતું સમતલ સ્થિર અક્ષ એટલે કે ભ્રમણાક્ષને લંબ હોય, જુદા જુદા વેગથી ગતિ કરતા હોય. કોઈ ક્ષણે બધા જ કણોનો વેગ જુદો જુદો હોય. અહીંયા એક ત્રીજું આપણે કણ લઈએ P3. તો P3 કોઈ સ્થળાંતર પામતો જ નથી, કોઈ એને વર્તુળાકાર માર્ગ પર ગતિ કરતો નથી, એટલે કે આપણે એમ કહી શકીએ સ્થિર છે. બધા કણોના અહીંયા P3નો વેગ શૂન્ય ગણાય. P1નો વેગ આપણે V1 કહી અને P2નો વેગ V2 કહી, તો P1નો વેગ V1 V2 કરતાં ઓછો હોય કોઈ ક્ષણે. એ વાત છે. એટલે આ ટાઈપની ગતિમાં આપણે સ્થિર અક્ષને અનુલક્ષીની દરેક કણનો કોઈ ક્ષણે વેગ જુદો જુદો પણ કોણીય વેગ સરખો, અને એ અક્ષય પછી સ્થિર, તો આ શુદ્ધ ચાક ગતિ કહેવાય. હવે આપણે અહીંયા ત્રીજી એક ગતિ જે ચાક ગતિ અને સ્થળાંતર ગતિનું મિશ્રણ છે એવી આપણે એક રોલિંગ ગતિની ચર્ચા કરીએ. તો એક ઢળતા સમતલ પર લાકડાનો નળાકાર કે ધાતુનો એક નળાકાર કે કોઈ પણ આવી રીતનો નળાકાર હોય, એ આપણે આ રીતે આમ ગબડતો બતાવેલો છે, આ રીતે આમ ગબડતો બતાવેલો છે. એટલે આમ બરાબર. તો એનું એક કેન્દ્ર જે છે P1, એ કેન્દ્ર પરનો કણ P1 રહ્યો એ આ રીતે ગતિ કરશે. એટલે અહીંયા ટોપ ઢાળના ટોપ ઉપરથી તળિયા સુધી જશે પદાર્થ. આખો પદાર્થ એટલે કે નળાકાર ટોપથી તળિયા સુધી પહોંચે છે, એટલે સ્થળાંતર પામે છે. એટલે સ્થળાંતર ગતિ તો છે જ તે પદાર્થની. બીજું આ પદાર્થનો કણ રહ્યો P1, એ આ રીતે સીધે સીધો જશે. બીજું ત્રીજી વાત કરીએ કે આ નળાકાર રહ્યો એની આ ભ્રમણાક્ષ ગણીએ. આ રીતે ભ્રમણાક્ષ P1માંથી પસાર થતી અને સમતલને લંબે ભ્રમણાક્ષને અનુલક્ષીને આમ ચાક ગતિ કરે છે. એટલે પદાર્થના કણો એટલે કે પદાર્થ કોઈક અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરે છે. જેમ જેમ પદાર્થ ગબડતો ગબડતો નીચે આવશે એમ એની ભ્રમણાક્ષ પણ આ રીતે સ્થળાંતર પામે છે, નીચે આવશે. પદાર્થ આ રીતે ફરતો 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 નીચે આવશે, ગબડતો ગબડતો. ત્રીજી એક વાત કરી, કોઈ ક્ષણે અહીંયા કણ P1 આપ્યો છે, P1નો વેગ આ દિશામાં છે, P2નો વેગ આ સ્પર્શકની દિશામાં છે, અને P3 જે છે અહીંયા સ્થિર છે ક્ષણ માટે. એટલે દરેકે દરેક કણોના વેગ જુદા જુદા છે. તો અહીંયા પદાર્થ નળાકાર જે છે ઢાળના ટોપ ઉપરથી તળિયા સુધી સ્થળાંતર પામે છે, એટલે ચાક ગતિ ધરાવે છે. પરંતુ પદાર્થના દરેક કણોનો કોઈ ક્ષણે વેગ સરખો નથી. એટલે એક વાત લઈએ કે પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરે છે. પછી અક્ષ કેવી છે તો કે અક્ષ પણ સ્થળાંતર પામે છે. અક્ષ પણ ઢાળના ટોપ પરથી તળિયા સુધી જાય છે, ગતિ કરે.
ત્રીજું, કોઈ ક્ષણે દઢ પદાર્થ એટલે કે નળાકારના દરેક કણોનો વેગ સમાન નથી. બીજું આપણે જોયું કે નળાકાર ટોપ ઉપરથી તળિયા સુધી જાય છે. નળાકાર ટોપ પરથી તળિયા સુધી સ્થળાંતર પામે, તેથી સ્થળાંતર ગતિ ખરી, પરંતુ દરેક કણોનો વેગ સમાન નથી, એટલે શુદ્ધ શબ્દ વપરાશે નહીં, એટલે સ્થળાંતર ગતિ થઈ. બીજું, પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ચાક ગતિ કરે છે, એટલે ચાક ગતિ ખરી, પરંતુ એ અક્ષ સ્થિર નથી, એ અક્ષ પણ તળિયા સુધી જાય છે, એટલે અક્ષ પણ નીચે જાય છે, એટલે શુદ્ધ ચાક ગતિ નથી. સ્થળાંતર વત્તા ચાક ગતિનું મિશ્રણ ગતિ એટલે કે રોલિંગ ગતિ છે. અહીંયા પદાર્થ નળાકાર ગબડે છે, એટલે રોલિંગ ગતિ, આપણે એને ઇંગ્લિશમાં રોલિંગ કહીએ છીએ, ગબડવું એને. તો અહીંયા આપણે જોયું કે પદાર્થ કોઈ અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે, અને એ અક્ષ પણ સાથે સાથે ટોપથી તળિયા સુધી પણ જાય છે, એટલે અક્ષ પણ સ્થિર નથી. અને કોઈ ક્ષણે પદાર્થ જે છે નળાકાર ટોપથી તળિયા સુધી જાય એટલે સ્થળાંતર પામે છે, પરંતુ કોઈ ક્ષણે એના વેગ જુદા જુદા છે, દરેક કણોના વેગ, એટલે શુદ્ધ સ્થળાંતર ગતિ પણ શુદ્ધ સ્થળાંતર ગતિ નથી. બીજું, પદાર્થ એક અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે છે, એ અક્ષ પણ સ્થિર નથી, એટલે ચાક ગતિ છે પણ શુદ્ધ ચાક ગતિ નથી, એટલે આ બે ગતિનું મિશ્રણ છે, એટલે આની ગતિને કીધું આપણે રોલિંગ ગતિ. તો આમાં રોલિંગ ગતિ થઈ. હવે આપણે ત્રીજી એક ગતિ, ચોથી ગતિ છે ધ્રુણન ગતિ, એની વાત કરી લઈએ. રોલિંગ ગતિની અંદર આપણે પહેલાં વાત કરીએ તો ઉદાહરણની અંદર આપણે વાત કરીએ કે ઢારના તળિયેથી ગબડતો બોલ, ઢારના તળિયેથી ગબડતી રીંગ, ઢારના તળિયેથી ગબડતો નળાકાર, આ બધી રોલિંગ ગતિની અંદર લઈ શકાય. હવે આપણે ધ્રુણન ગતિની વાત કરીએ તો કે આકૃતિમાં એક ભમરડો, જે ભમરડો છે એ ગતિ કરતો દર્શાવેલ છે. એ ભમરડાની અક્ષ થઈ, એ અક્ષને અનુલક્ષીને ભમરડો આ રીતે ગતિ કરે, આમ ત્રાસો રહે છે, આમ સ્થિર નથી, આવી રીતે. અને એની જે આર જે છે એ સંપર્ક બિંદુ પાસે, એટલે સંપર્ક બિંદુ એ આરનું બિંદુ છે. એટલે ભ્રમણાક્ષ જે છે, અક્ષ જે છે એનું એક બિંદુ સંપર્ક બિંદુ છે એ સ્થિર છે, અને પાછી ભમરડો આ રીતે ગતિ કરે છે, એટલે ચાક ગતિ તો ધરાવે છે, અક્ષને અનુલક્ષીને ગતિ કરે છે, પાછી એની ચાક આ જે છે અક્ષ છે એ પણ આ રીતે આમ થાય છે એની અક્ષ, એટલે કે અક્ષ પણ એક સંપર્ક બિંદુ પાસે સંપર્ક સપાટીને લંબ એવા, આ લંબ કહેવાય, એ લંબને અનુલક્ષીને વર્તુળાકાર ગતિ કરે છે. અક્ષ એક બિંદુ સ્થિર રહે છે, બાકી અક્ષ આખી. તો અહીંયા બે વાત થઈ, એક કે પદાર્થ કઈ ગતિ કરે છે કે ભમરડો કોઈ અક્ષને અનુલક્ષીને ગતિ કરે, એટલે ચાક ગતિ ખરી, પરંતુ બીજું શું કે અક્ષનું બિંદુ કે જે સંપર્ક બિંદુ છે તેને અનુલક્ષીને પદાર્થ એટલે કે ભમરડાની અક્ષ વર્તુળાકાર બનાવે છે. જો અક્ષ ગતિ કરી કોણ જેવો આકાર બનાવે છે, કોણ આકારની સપાટી રચે છે. એટલે અહીંયા ભ્રમણાક્ષ રહી એની જે અક્ષ છે એ પણ ગતિ કરે છે, એટલે દોલન કરે છે, બિંદુને અનુલક્ષીને દોલન કરે છે. સંપર્ક બિંદુ ઓને અનુલક્ષીને દોલન કે ભ્રમણ કરે છે. કોણ કે અક્ષ એ સંપર્ક બિંદુ ઓને અનુલક્ષીને દોલન કે ભ્રમણ કરે.
તો આ ગતિ થઈ ધ્રુણન ગતિ. ધ્રુણન ગતિની અંદર પદાર્થ ચાક ગતિ કરે કોઈ અક્ષને અનુલક્ષીને, પાછી એ જે અક્ષ છે એ પણ એનું એક સંપર્ક બિંદુ કે જે સ્થિર અક્ષ પરનું જ બિંદુ છે ને સંપર્ક બિંદુ છે, પાછું એને અનુલક્ષીને એને લંબ સપાટીને લંબ એની સાપેક્ષે દોલન ગતિ અથવા તો ભ્રમણ ગતિ કરે છે. તો આ ગતિ થઈ ધ્રુણન ગતિ. તો આ બંને ગતિ જે છે ચાક ગતિ અને બીજી એક ગતિનું મિશ્ર ગતિ છે. એટલે આ બે ગતિ છે, એમાં ચાક ગતિ તો છે પણ શુદ્ધ ચાક ગતિ નથી. તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.